હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું સોયાબીનનું શાક. તો સોયાબીનનું શાક બનાવવા માટે મેં અહીંયા સોયાબીન, સૂકી ડુંગળી, 2 કટિંગ કરેલી અને 1 કટિંગ કરેલું ટામેટું લીધું છે. તો હવે આપણે સોયાબીનને બોઇલ કરી લઈશું. તો બોઇલ કરવા માટે મેં અહીંયા એક પેનમાં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે અને હવે તેમાં આપણે સોયાબીનને નાખી દઈશું. અને હવે આપણે આને ગેસ ઉપર મૂકીને થોડી વાર માટે આપણે તેને બોઇલ કરી લઈશું. તો આને આપણે બહુ બોઇલ નથી કરવાની, થોડું પાણી ગરમ થઈ જવા દેવાનું છે. તો તમે જુઓ છો કે આપણું પાણી થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આ રીતે થોડી વાર માટે આપણે તેને સોફ્ટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું સોયાબીન થોડું સોફ્ટ થઈ ગયું છે અને સાઇઝમાં પણ થોડું મોટું થઈ ગયું છે. તો હવે આને આ રીતે હાથેથી દબાવીને આપણે તેમાંથી બધું જ પાણી કાઢી લઈશું. તો સોયાબીનનું આપણે બધું પાણી કાઢી લેવાનું છે અને આને આપણે 2 ભાગમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આને 2 ભાગમાં કટ કરી લીધું છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. તો શાક વઘારવા માટે મેં અહીંયા એક પેનમાં 3 થી 4 મોટી ડાકલી જેટલું તેલ લીધું છે અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી જાય છે. તો હવે આપણે તેમાં થોડી હિંગ નાખીશું અને તેમાં આપણે 2 કટિંગ કરીને રાખી હતી તે ડુંગળી આપણે તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને થોડી વાર માટે આપણે આને સોતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી થોડી સોતે થઈ ગઈ છે અને થોડો કલર સરસ આવી ગયો છે, ગોલ્ડન. હવે આપણે તેમાં 1 કટિંગ કરેલું ટામેટું અને 1 કટિંગ કરેલું મરચું તેમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર આને આપણે સોતે થવા દઈશું. તે સોતે થાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા લસણ અને ધાણા જીરું અને ખાંડી લીધું છે. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે તેમાં હળદર પાવડર નાખીશું અને હવે આપણે તેમાં થોડો ગરમ મસાલો નાખીશું અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું નાખીશું અને હવે આપણે તેમાં થોડું પાણી નાખીશું અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આ બાજુ આપણો ડુંગળી ટામેટાં સારી રીતે સોતે થઈ ગયા છે. તો હવે આપણો તૈયાર કરેલો મસાલો આપણે તેમાં એડ કરી દઈશું. તો મસાલો આપણે સારી રીતે એડ કરી દીધો છે. તો હવે આપણે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે દોસ્તો તમે જોઈ શકો છો કે મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો આને થોડી વાર માટે આપણે સોતે કરી લઈશું. તો મસાલો આપણો થોડી સોતે થઈ ગયો છે, તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં સોયાબીનને એડ કરી દઈશું અને આને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સોયાબીન આપણા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ખાવામાં એકદમ મસ્ત મસાલેદાર લાગે છે. તો હવે આપણે તેમાં થોડું 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે ગ્રેવી ના રાખવી હોય તો તમે આને આ રીતે પણ ખાઈ શકો છો અને ગ્રેવી રાખવી હોય તો આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું અને આને ઢાંકીને થોડી વાર માટે આપણે કૂક થવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું સોયાબીન સારી રીતે કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું શાક સરસ તૈયાર છે. તો આપણું શાક એકદમ સરસ કલર આવી ગયો છે અને સરસ દેખાવ પણ છે. તો હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન છેલ્લે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું શાક ખાવા માટે તૈયાર છે. તો દોસ્તો તૈયાર છે આપણું સોયાબીનનું શાક.